नमस्कार अमेरिका, आप जोई रह्या छो गुजरात तक ने विशेष रजूआत। आपनी साथे हूँ छू नीलम खारेचा। देश दुनियाना तमाम महत्वना समाचार पर नजर करीशू, परंतु सौथी पहला नजर करिए मुख्य समाचार पर। प्रयागराज थी फरी साबरमती जेल मां लाववामां आव्यो अतीक अहमद, उम्र कैद नी सजा आपनारा जज नी सुरक्षा मां करायो वधारो। भागेड़ु अमृतपाल सिंहे रेकॉर्डेड वीडियो कर्यो जाहिर, सरेंडर माटे मुकी त्रण शरत, साथे ज पोलिस ने पण करी चैलेंज। कर्नाटक विधानसभा चूंटणी नी तारीखोनुं ऐलान, एक ज तबक्कामां 10 मेना रोज थशे मतदान, 13 मेना रोज आवशे परिणाम। सदस्यता गया बाद पहली वार संसद पहुंचिया राहुल गांधी, सोनिया गांधी साथे कांग्रेस सांसदोनी बैठक में थया शामिल, बन्ने सदन 3 एप्रिल सुधी स्थगित। महसाणा में 5 वर्ष जूना आजादी कूचना केस में जिग्नेश मेवाणी रेशमा पटेल नो निर्दोष छुटकारो, सेशन्स कोर्टे निचली कोर्ट नो हुकम कर्यो रद्द। विगतवार समाचार नी बात करिए तो राजनेता थी कुख्यात गैंगस्टर बननार अतीक अहमद ने प्रयागराज नी कोर्टे आजीवन कैद नी सजा फटकारी छे, त्यारे तेने प्रयागराज थी हवे फरी एक वार साबरमती जेल लावामां आव्यो छे। त्यारे आ तरफ तेने सजा आपनार जे जज छे तेनी पण सुरक्षामां वधारो करवामां आव्यो छे। उमेश पाल अपहरण केस में आजीवन कैद की सजा मेळवनार माफिया अतीक अहमद ने पोलिस काफलो अमदावाद की साबरमती जेल परत लाव्यो छे। फरी एक बार कुख्यात गैंगस्टर अतीक अहमद छे ते अमदावाद की साबरमती जेल में बंद थई गयो छे। तेनो काफलो परत फरी रह्यो हतो त्यारे रतनपुर बॉर्डर नी पहला उदयपुर टीडी पोलिस स्टेशन खाते अतीक ने नीचे उतारायो हतो। त्यां गाड़ी नो काफलो 10 मिनिट उभो रह्यो अने त्यारबाद फरीथी तेओ साबरमती तरफ रवाना थया हता। आपने जणावी दईए कि 2 दिवस पहला अतीक अहमद ने उमेश पाल अपहरण केस में सुनावणी मामले कोर्ट में हाजर करवा उत्तर प्रदेश खाते लई जवायो हतो। भारे पोलिस बंदोबस्त साथे तेने यूपी लई जवामां आव्यो। अतीक खुद पोतानुं एन्काउंटर थशे तेवी भीती में हतो त्यारे बुधवारे फरी तेने अमदावादनी जेल में बंद करी देवायो छे। अतीक कुछ कहोगे? आप लोग का बहुत बहुत शुक्रिया। आप लोग का बहुत बहुत शुक्रिया, धन्यवाद। और नहीं, मैं उच्च माननीय उच्च न्यायालय जाऊंगा। अब आपको सुरक्षित लग रहा है क्योंकि साबरमती पहुंच चुके हैं आप? क्या लग रहा हूँ? सुरक्षित लग रहा है, आप साबरमती पहुंच चुके हैं? नहीं नहीं, आप लोग की मेहरबानी है, आप लोगों ने बड़ी मदद किया, धन्यवाद आपका। कुछ और कहना चाहोगे? उमेश पाल की मर्डर को लेकर क्या कहोगे आप? नहीं, मैं तो जेल में था। तो उमेश पाल की हत्या का आरोप लगा है आप पे? नहीं, अब आरोप एक अलग चीज है। और क्या कहना चाहोगे? आपके बेटे को दोषमुक्त किया गया। और क्या कहना चाहोगे? आपके बेटे को दोषमुक्त किया गया। हमारे भाई को दोषमुक्त किया गया। आपके भाई को दोषमुक्त किया गया है, उसके बारे में क्या कहना चाहोगे? अतीक, आपका पूरा परिवार जो है वो अभी गायब है, पुलिस ने उसके खिलाफ वारंट निकाल के रखा हुआ है, आपकी पत्नी के खिलाफ भी वारंट है। पत्नी की कल जमानत लगी है कोर्ट में। हेलो, और असद के बारे में क्या कहोगे अतीक? भाई, असद की जानकारी मुझको नहीं है। नहीं है वो कह रहे थे फोन पर भी बातचीत होती है आपकी। आपको क्या लगता है जेल सुरक्षित आपके लिए? इस बारे में क्या कहना चाहेंगे? आपको लगता है जेल सुरक्षित है? एक मिनट, जेल में फोन नहीं चलता। जैमर लगा है? जैमर लगा है, लेकिन वो कह रहे थे कि आपकी बात हुई है। अरे अब वो क्या कह रहे थे, कहने को तो आदमी बहुत कहता है। आपके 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 भी इधर रहते थे, ऐसी बात है? हैं? आपके आपके अहमदाबाद में? आपके? आपको क्या लगता है? अतीक, ये कहा जा रहा है कि साबरमती जेल में आपको सारी सुविधाएं मिल रही है, इसलिए आप वापस आना चाहते हैं, यहाँ पे वापस रहना चाहते हैं? बिल्कुल कोई सुविधा नहीं है, आम बंदी की तरह हूँ, कोई सुविधा ना। आ तरफ माफिया अतीक अहमद ने 44 वर्ष में पहली बार कोई केस में सजा अपनारा जज डॉक्टर दिनेश चंद्र शुक्ला नी सुरक्षा मां वधारो करवामां आव्यो छे। तेमना आवास नी बहार सुरक्षा कर्मीओ ने वधारी देवाया छे। यूपी पोलिस ना उच्च अधिकारीओ मुजब लोकल पोलीसे पोताना स्तर पर पर्याप्त सुरक्षा जज दिनेश चंद्र शुक्ला ने आपी छे। ब्यूरो रिपोर्ट, गुजरात तक।
राजस्थानना मुख्यमंत्री अने कांग्रेसना दिग्गज नेता अशोक गहलोते गुजरातमां एक पत्रकार परिषदनुं आयोजन कर्युं हतुं अने आ पत्रकार परिषदमां कांग्रेसना तमाम दिग्गज नेताओ पण तेमनी साथे उपस्थित रह्या हता। आ दरमियान राहुल गांधी पर भारतीय जनता पार्टी जे प्रकारे सतत निशान साधी रही छे तेने लईने अशोक गहलोते जवाब आप्यो हतो। शुं कह्युं हतुं अशोक गहलोते, सांभळो। मांग करो, माफी की मांग करो, बोलने नहीं दिया गया। राहुल गांधी जी ने कहा भाई मुझे कम से कम, मेरे ऊपर आरोप लगाया आप लोगों ने हाउस में, तो मेरा अधिकार बनता है, मैं भी 5 बार मेंबर पार्लियामेंट रहा हूँ, मेरा अधिकार बनता है कि मैं जवाब दूँ पार्लियामेंट के अंदर। ये तो सिंपल नियम है पार्लियामेंट का और इसको कोई रोक नहीं सकता। उसके बावजूद जाके मिले स्पीकर साहब से, स्पीकर साहब ने भी हंस के टाल दिया। पहले तो उनके म्यूट किया गया माइक को, एक बार उनके एक्सपेंड कर दिया गया बोलने की बातों को। एक्सपेंड कर सकते हैं क्या, मुझे बताइए आप। वैसे तो आप कुछ भी कर सकते हो, स्पीकर का पावर होता है, परंतु परंपरा रही हमेशा कि हाउस के अंदर बोलना पड़ता है स्पीकर को या सभापति को कि भाई कोई बात ऐसी आ गई सामने, तो इसको मैं एक्सपेंड करता हूँ जिससे कि मीडिया वाले समझ जाए कि भाई इसको आपको बाहर नहीं देना है क्योंकि एक्सपेंड कर दिया गया है। ये तो मीडिया वाले जानते हैं इस बात को, वो नहीं हुआ है। उसके बाद में हाउस खत्म होने के बाद में उसको सब एक्सपेंड कर दिया गया, ऐसा पहली बार तमाशा हो रहा है। और उसके बाद में माफ़ी मांगो, माफ़ी मांगो, माफ़ी कब मांगे, बोलने दो पहले, बोलने के बाद में आपको भी आप माफ़ी मांगो साथ में, तो ये समझ में आती बात को कि हम आपकी बातों, हम आपके प्रत्युत्तर से संतुष्ट नहीं हैं। माफ़ी की बात कब आती है, जब आप आरोप लगाते हो वो कहते हो मैं चलो जवाब देता हूँ, जवाब देने के बाद लगे नहीं हम तो आपके बातों में संतुष्ट नहीं है, आपकी जवाब संतुष्ट नहीं है, माफ़ी मांगो, तो इस समझ में बात आती। आप तो उनको बोलने दे नहीं रहे हो, माफ़ी मांगो बस, और हाउस को बंद करवा रहे हो, अर्जन करवा रहे हो। मत सत्ता पक्ष खुद ही जिसके ऊपर जिम्मेवारी होती है हाउस चलाने की, वो कह रहा है कि बार बार अर्जन करवा रहा हाउस को हल्ला करके, और उनको बोलने नहीं दिया गया। और जो घबरा गए थे, भारत जोड़ो यात्रा जो सफर रही है, ये पूरा खेल वहाँ शुरू होता है। भारत जोड़ो यात्रा की सफलता, करोड़ों अरबों रुपये उन्होंने खर्च किए उनको ईमेल खराब करने के लिए, सोशल मीडिया और ट्रोल आर्मी के द्वारा, वो तमाम बातें धुल गई, चिंता में पड़ गया हाईकमान उनका, प्रधानमंत्री मोदी जी, अमित शाह जी, जेपी नड्डा जी सब चिंतित हो गए। उसी दिन ये षड्यंत्र शुरू हो गया, कौन सा मौका ढूंढे जिससे कि हम वो कर सके जो हमें करना है। हाल गुजरात विधानसभामां बजेट सत्र चाली रह्युं छे अने आ सत्र दरमियान 2021-22 नो जे रिपोर्ट छे केगनो ते रजू करवामां आव्यो हतो, नाणाकीय वहीवट छे ते रजू करायो हतो केग द्वारा, त्यारे आ रिपोर्टमां सरकारनो अणघड वहीवट छे ते सामे आव्यो छे, त्यारे आ मुद्दाने लईने કોંગ્રેસે સરકાર પર નિશાન પણ સાધ્યું છે। राज्य सरकार नो वर्ष 2021-22 नो केग नो अहेवाल रजू करवामां आव्यो छे। केगे सरकार ना खर्च अंगे महत्वनो उल्लेख कर्यो छे। केग ना रिपोर्ट मां जोवा मळे छे के गुजरात सरकार नो वहीवट अंधेर नगरी जेवो छे। केग ना रिपोर्ट मां जे उल्लेख करायो छे ते स्पष्ट देखाय छे के गुजरात सरकार नो वहीवट अणघड साबित थयो छे। રિપોર્ટમાં એમ પણ કહેવાયું છે કે સરકાર પાસે પૂરતા રૂપિયા હોવા છતાં સરકારે દેવું કરીને ઘી પીવે છે। રાજ્ય સરકાર પાસે પર્યાપ્ત રોકડ સિલક હોવા છતાં ઋણ લેવામાં આવ્યું હતું તેવું કેગના રિપોર્ટમાં કહેવાયું છે। કેગના રિપોર્ટમાં ટાંકવામાં આવેલા આ મુદ્દા પર સૌથી પહેલા નજર કરો। બીજા રાજ્યોની તુલનામાં શિક્ષણ પાછળ ઓછો ખર્ચ કરે છે સરકાર। કુલ ખર્ચની સામે મૂડી ખર્ચમાં 5 વર્ષથી સતત થઈ રહ્યો છે ઘટાડો। પર્યાપ્ત રોકડ સિલક હોવા છતાં સરકાર દેવું કરીને ઘી પી રહી છે। લાંબી મુદ્દતના ઋણનું ટકાઉ માળખું વિકસાવવાની જરૂર છે। બજેટ બહારના નાણાકીય વ્યવહારો કરવામાં આવી રહ્યા છે। વર્ષ 2021-22માં જોગવાઈ વગર 95 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે। બજેટની ફાળવણીમાં ગુજરાત સરકાર નબળી હોવાનો ઉલ્લેખ, બજેટના ઉપયોગમાં પણ રાજ્ય સરકાર નબળી હોવાનો ઉલ્લેખ, બજેટના અંદાજ વાસ્તવિક રીતે તૈયાર કરવામાં નથી આવતા,
छेल्ला 10 વર્ષમાં 10,855 કરોડનો વધારાનો ખર્ચ નિયમિત કરવાનો બાકી. નાણા વિભાગે નિયમો નેવે મૂકી ઉચ્ચક જોગવાઈઓ કરી. કેટલાક ખર્ચા કુલ ખર્ચના 50% પણ વધુ ફક્ત માર્ચમાં કર્યા. સરકારના 12 વિભાગોએ કુલ ખર્ચના 25% વધુ ખર્ચ માર્ચમાં કર્યો. ખર્ચનો નોંધપાત્ર હિસ્સો નાણાકીય વર્ષના અંતે દર્શાવાઈ રહ્યો છે. ખર્ચ પર અપૂરતું નિયંત્રણ બજેટનું નબળું વ્યવસ્થાપન દર્શાવે છે. વન વિભાગે બજેટ દરમિયાન કરેલી જાહેરાતોનો અમલ નથી કર્યો. વન વિભાગે 170 કરોડના અનુદાન સામે ફક્ત 37.84 કરોડ ખર્ચ્યા. આરોગ્ય વિભાગમાં ખર્ચનું આયોજન, અમલ અને વ્યવસ્થાનો અભાવ. દરેક વિભાગોની જરૂરિયાત પ્રમાણે બજેટ તૈયાર કરવાની જરૂર. યોજનાઓના અમલ અને દેખરેખ માટે યોગ્ય નિયંત્રણ પદ્ધતિની જરૂર. આમ કેગે પોતાના રિપોર્ટમાં તમામ મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો છે અને આ મુદ્દે કોંગ્રેસે સરકાર પર નિશાન સાધ્યું છે. 4 લાખ કરોડ રૂપિયાનું ગુજરાતમાં દેવું થયું, દરેક ગુજરાતીના માથે દેવું છે, તો એ દેવા માટે જવાબદાર કોણ છે? દેવું કેમ વધે છે? ઉત્સવ અને તાઇફામાં પ્રજાના પૈસા બરબાદ કરવાનું સરકાર કાર્યક્રમો કેમ કરે છે? આ પ્રશ્નોના જવાબ અમે માગી રહ્યા છે. ત્યારે અમે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને સરકારને ચેલેન્જ કરીએ છીએ કે જો તમે સારો વહીવટ કરતા હોય, સારી સરકાર ચલાવતા હોય, તો આવો ખુલ્લા મંચ પર ચર્ચા કરવા. અને આ ગુજરાતની પ્રજા તમને પૂછવા માગે છે એ પ્રશ્નોના જવાબ અને એના માટેની ચર્ચા કરવા ખુલ્લા મંચ પર આવો, અમારું તમને આમંત્રણ છે. કારણ કે તમે આ લોકશાહીના મંદિરમાં વિધાનસભામાં ચર્ચાથી ભાગો છો અને કોંગ્રેસ ચર્ચા ના કરી શકે, વિરોધ ના કરી શકે, એટલા માટે બહુમતીના જોરે તમે કોંગ્રેસને સસ્પેન્ડ કરો. રાજ્ય સરકાર પાસે પર્યાપ્ત રોકડ સિલક હોવા છતાં ઋણ લેવામાં આવ્યું તેવું કેગના રિપોર્ટમાં કહેવાયું છે, જેના કારણે રોકાણ હિસાબની રોકડમાં વધારો થયો છે. કેગના રિપોર્ટમાં કહેવાયું છે કે રાજ્ય સરકારે મૂડી ખર્ચમાં વધારો કરવો જોઈએ. સરકારે લાંબી મુદ્દતમાં ઋણનું ટકાઉપૂર્ણ માળખું વિકસાવવા વિચારણા કરવી જોઈએ. રાજ્ય સરકારના હિસાબમાં ખોટા વર્ગીકરણ જોવા મળ્યા. અંદાજપત્ર બહારના નાણાકીય વ્યવહારો પણ જોવા મળ્યાનું કેગના રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત તક. 5 વર્ષ જૂના કેસમાં કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા જિગ્નેશ મેવાણી અને આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. મહેસાણા સેશન્સ કોર્ટે બંનેને નિર્દોષ જાહેર કર્યા છે. ત્યારે શું કેસ હતો અને આ કેસને લઈને આ બંને નેતાઓએ શું કહ્યું છે તે સાંભળો. મહેસાણા જિલ્લા અને સેશન્સ કોર્ટે બુધવારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, આપ નેતા રેશમા પટેલ સહિત 10 આરોપીઓને જુલાઈ 2017માં પોલીસની પરવાનગી વગર મહેસાણા શહેરમાંથી યોજાયેલી રેલી સંબંધિત કેસમાં નિર્દોષ જાહેર કર્યા. મેજિસ્ટ્રેટ કોર્ટે આરોપીઓને ગેરકાયદેસર રીતે ભેગા થવા બદલ 3 મહિનાની જેલ અને 1,000ના દંડની સજા ફટકારી હતી, જેના બાદ સેશન્સ કોર્ટે ફરિયાદના આધારે ફરિયાદ પક્ષના કેસને પાયા વગરનો ગણાવ્યો હતો. અધિક જિલ્લા ન્યાયાધીશ સીએમ પવારે લોકશાહીમાં ઇરાદાપૂર્વક ચર્ચા અને ચર્ચા કરવાના અધિકારને સમર્થન આપતા ચુકાદો સંભળાવ્યો હતો. નિર્દોષ છૂટવાને લઈને જિગ્નેશ મેવાણી અને રેશમા પટેલે શું કહ્યું તે સાંભળો. તો બેસિકલી રાજ્ય સરકારની ગરીબોને અને ખાસ કરીને ભૂમિહીન ખેતમજૂરોને ટોચ મર્યાદાના કાયદા નીચે અને સરકારી પડતર જમીનના કોટામાંથી જમીન ફાળવણી કરવાની અને ભૂમિહીન ખેતમજૂરોને ખેડૂત બનાવવાની યોજના છે. આ યોજના, આ નીતિના ભાગરૂપે 49 વર્ષ પહેલાં બનાસકાંઠાના ધાનેરાના લવારા ગામે જે ખેતમજૂરોને ખેડૂત બનાવેલા, એમાં કેટલાક અસામાજિક તત્વો ઘૂસી ગયેલા. એ અસામાજિક તત્વોને દૂર કરી એમની સામે કાનૂની પગલાં ભરાય અને મૂળ ખેતમજૂરને એની માલિકીની જમીન મળે, એ મતલબનું આઝાદી કૂચ નામનું અમે આંદોલન કરેલું, એક રેલી કરેલી. પરંતુ એ રેલીની પરમિશન નહોતી એવું કહીને અમારી સામે એક બનાવટી બેઝલેસ કેસ મહેસાણા પોલીસ દ્વારા રાજ્ય સરકારના ઇશારે કરવામાં આવેલો. એ કેસમાં અગાઉ અમને 3 મહિનાની સજા થયેલી, પરંતુ આજે જજ પવાર સાહેબની સેશન્સ કોર્ટે મારા સહિત રેશમા પટેલ, સુબોધ પરમાર, કૌશિક પગાર વગેરે દસેક મિત્રોને, તમામ આરોપીને નિર્દોષ છોડી મૂક્યા છે. કોર્ટે આની અંદર શું માન્યું છે કે કોર્ટે એવું કહ્યું છે કે ડિબેટ કરવું, ડિસ્કશન કરવું, પ્રોટેસ્ટ કરવું, રેલી કરવું, આંદોલન કરવું એ આ દેશના બંધારણે આપેલો મૂળભૂત અધિકાર છે અને આ તો ડેમોક્રેસીનો પ્રાણ છે. એટલે ડેમોક્રેસીના, લોકશાહીના જે મૂલ્યો છે, જે બંધારણીય મૂલ્યો છે, એનું મહત્વ જળવાય
એને સેલિબ્રેટ કરતું એક બહુ અદભુત જજમેન્ટ આપ્યું છે. સેશન કોર્ટ દ્વારા અમને એમાંથી મુક્તિ મળી છે, એટલે કે અમે નિર્દોષ જાહેર થયા છીએ, તો અમારા માટે બહુ જ ખુશીની વાત છે. અને બીજું એ જોવાનું છે કે જે કેસ થયો હતો એ તદ્દન પાયા વિહોણો હતો, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સત્તાધારી પક્ષે માત્ર ને માત્ર જે ગરીબો વંચિતો અને પીડિતો માટે જે અવાજ ઉઠ્યો હતો, જે ન્યાયની માંગણી ઉઠી હતી, જે સમૂહ ઊભો થયો હતો, એને ડામવા માટે ખોટા કેસ કરી અને એક કહેવાય કે તંત્રનો દુરુપયોગ કર્યો, તો આજે એમાં અમને ન્યાય મળ્યો છે. કારણ કે જ્યારે જ્યારે આપણા દેશમાં અને આપણા ગુજરાતમાં આવા અવાજો ઉઠે છે, આંદોલનકારીઓ બહાર નીકળે છે, ત્યારે એના અવાજને દબાવવા માટે તંત્રનો, પોલીસ તંત્રનો દુરુપયોગ કરી અને માત્ર ને માત્ર એને ખારિજ કરવાની કોશિશ કરતા હોય છે. પરંતુ સંવિધાન સૌથી મોટું છે. આજે અમને સૌને હર્ષ છે, મારી સાથે જિજ્ઞેશભાઈ અને બીજા અન્ય આરોપીઓ પણ નિર્દોષ જાહેર થયા છીએ. મહત્વનું છે કે 2017માં ઉના કાંડની વરસી નિમિત્તે બનાસકાંઠાના દલિત પરિવારને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો સોંપવામાં આવે તે હેતુથી મહેસાણાના ધાનેરા સુધી કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી દ્વારા આઝાદી કૂચના નામથી રેલી યોજવામાં આવી હતી. જુલાઈ 2017માં મંજૂરી વગર રેલી યોજવા મામલે જિજ્ઞેશ મેવાણી, રેશમા પટેલ સહિત 10 લોકોને મહેસાણા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે 3 માસની જેલ અને 1,000 રૂપિયાના દંડની સજા ફટકારી હતી અને હવે આ કેસમાં તમામની સજા માફ કરી દેવાઈ છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત તક. આઈપીએલ શરૂ થતાં પહેલાં હાલ ક્રિકેટ ફીવર જોવા મળી રહ્યો છે અને આ બધાની વચ્ચે ગાંધીનગર ખાતે ચૂંટાયેલા ધારાસભ્યોની પણ ક્રિકેટ મેચ લીગ છે તે શરૂ થઈ છે અને આ મેચમાં મહિલાઓની 2 ટીમ પણ ઉતરી હતી, ટીમ અંબિકા અને ટીમ દુર્ગા. આ દરમિયાન ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર એવા રવિન્દ્ર જાડેજાના પત્ની અને ધારાસભ્ય એવા રીવાબા જાડેજા છે તે પણ મેદાનમાં ઉતાર્યા હતા અને સાથે સાથે તેમણે ફટકાબાજી પણ કરી હતી. હાલમાં આઈપીએલ શરૂ થતા પહેલા ક્રિકેટનો ફીવર ચાલી રહ્યો છે, એવામાં ગાંધીનગરમાં ગુજરાતના ચૂંટાયેલા ધારાસભ્યોની પણ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી છે, જેમાં કોબામાં જેએસ પટેલ સ્ટેડિયમમાં દુર્ગા અને અંબિકા ટીમ વચ્ચે 10-10 ઓવરની મેચ રમવામાં આવી. ખાસ વાત એ છે કે આ મેચમાં ટીમ ઇન્ડિયાના સ્ટાર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાના પત્ની અને જામનગર ઉત્તરથી ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજા પણ મેદાનમાં ઉતર્યા, જેમણે પોતાની ટીમ માટે ફટકાબાજી કરી, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. દુર્ગા ટીમમાંથી રમવા માટે મેદાનમાં ઉતરેલા ધારાસભ્ય રીવાબા જાડેજાએ 7 બોલમાં 171ની સ્ટ્રાઇકથી બેટિંગ કરી હતી અને 12 રન બનાવીને અણનમ રહ્યા. આ દરમિયાન તેમણે 2 ફોર ફટકારી. દુર્ગા ટીમના કેપ્ટન નિમિષાબેન સુથાર હતા, તેમણે 19 બોલમાં 17 રન બનાવ્યા હતા. સમગ્ર ટીમે 10 ઓવરમાં 3 વિકેટે 75 રન બનાવ્યા હતા. તેના જવાબમાં અંબિકા ટીમે 9.4 ઓવરમાં 4 વિકેટ 77 રન બનાવ્યા. અંબિકા ટીમમાંથી સૌથી વધુ રન કેપ્ટન માલતી મહેશ્વરીએ બનાવ્યા, જ્યારે બોલિંગમાં દુર્ગા ટીમના સંગીતા પાટીલે 2 ઓવરમાં 8 રન આપીને 2 વિકેટ ઝડપી હતી. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ બેટ બોલ પર હાથ અજમાવ્યો. જામનગર શહેર ભાજપના ધારાસભ્ય અને ભારતીય ઓલરાઉન્ડર ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાએ 1 ક્રિકેટ મેચમાં બેટિંગ કર્યું. બુલેટિનમાં સમાચારોનો પ્રવાહ યથાવત રહેશે, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. ગુજરાતની ગપશપ ગોકુલ સાહેબ. કે ભૂપેન્દ્ર નરેન્દ્ર કા રેકોર્ડ તોડે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. રાત કોનું? બીજેપી મોદીજી, ભાજપ નરેન્દ્ર મોદી. હું કાલે બીજેપી ના કાર્યાલય ઉપર હતો અને લોક ત્યાં ગુજરાત તક ની વાત કરતા હતા. પેટ્રોલ ઓર ડીઝલ કો આપ લેકર આઈએ, પણ જો આ બેરોજગારી ને ઘટાડવી હોય તો શાયદ સરકાર બદલવી પડે. મારા મત મુજબ ભાજપ નો ખંભાત બેઠક જે છે ગઢ ગણાય છે, પણ આ વખતે એક ગઢ માં કોંગ્રેસ ગાબડું પાડી શકે. સત્તા નું સુકાન કોના સર જશે એનો ફેસલો બસ થોડા ક્ષણો માં થઈ જશે. અને સ્થાનિક જે ભાજપ ના જ આગેવાનો કહેવાય છે કે તેમના જ ઉમેદવાર ને હરાવવામાં પડ્યા હતા. સટીક જાણકારી આપ ગુજરાત તક પર જોઈ શકો છો. ગુજરાતનો કયો યુવાન ભારતીય જનતા પાર્ટીની છેલ્લી 5 વર્ષની સરકારથી ખુશ છે?
નમસ્કાર દર્શકો, રાજનીતિના ખેલાડીમાં આપનું સ્વાગત છે. હવે આપણે એવી બાળકી સાથે મુલાકાત કરાવીએ કે જે રહે છે તો સુરતના વરાછા વિસ્તારમાં, પરંતુ તમે તેનું અંગ્રેજી સાંભળીને અવાચક થઈ જશો. હેલો ત્રિશા. હેલો. નો, આઈ કાન્ટ સ્કોગન. આઈ કાન્ટ સ્કોગન. વોટ શુડ આઈ ડુ? સુરતમાં 3.5 વર્ષની સ્ત્રીસા નામની એક બાળકી એવી છે જે ક્યારેય સ્કૂલ નથી ગઈ. એમના માતા પિતા ઇંગ્લિશ વધારે જાણતા નથી અને વિદેશમાં પણ ક્યારેય નથી ગયા, પણ બાળકી જે ઇંગ્લિશ બોલે છે, 3.5 વર્ષની ઉંમર છે અને એના માતા પિતા આપણી સાથે છે, એની સાથે વાત કરીશું કે તેઓ આ બાબતે શું કહી રહ્યા છે. શું નામ છે આપનું? પરેશભાઈ જંતીભાઈ સંઘાણી. પરેશભાઈ, આ બાળકીનો જન્મ ક્યારે થયો અને આ ઇંગ્લિશ ક્યારથી બોલવાનું ચાલુ કર્યું છે એમણે? મારી છોકરીનો જન્મ થયો 2019માં 10મા મહિનામાં, અને સમથિંગ 1 વર્ષની અંદર એ બોલતું, વધારે પડતું બોલવાનું ચાલુ કરી દીધું છે. તો એ 1 વર્ષ દિવસથી સખત ઇંગ્લિશમાં જ વાત કરે છે, અને અમારા ઘરમાં ઇંગ્લિશનું કોઈ બોલતા નથી બરાબર, પણ એ કઈ રીતે બોલે છે એનો કોઈ આઈડિયા અમને આવતો નથી. પણ એક રીતે ખુશી છે અને નથી સમજ આવતી, ત્યારે જ્યારે બહુ તકલીફ પડે ને ત્યારે એ હાથ પકડીને લઈ જાય ત્યારે અમને ખ્યાલ પડે કે આ કહેવા માંગે છે. શરૂઆતમાં જ્યારે અંગ્રેજી બોલવાનું એને શરૂ કર્યું ત્યારે તમે શું વિચાર્યું હતું એમ? જ્યારે અંગ્રેજી એણે બોલવાનું ચાલુ કર્યું ત્યારે શરૂઆતમાં તો એવું હતું કે ભાઈ સાંભળીને કદાચ બોલતી હોઈ શકે બરાબર, કે હાય બાય ઓકે, પણ પછી એણે બધું સ્પીચ એણે ઇંગ્લિશમાં જ બોલવાનું ચાલુ કર્યું કે મને વોટર આપો, ગીવ મી, આમ તેમ. તો અમુક શબ્દો મને પોતાને આવડતા નહોતા બરાબર, એ વસ્તુ મારે બીજા પાસેથી જાણવી પડતી હતી કે ભાઈ મારી છોકરી શું મને કહેવા માગે છે બરાબર. અને ધીમે ધીમે કરીને તો એ પ્રોપર ઇંગ્લિશમાં જ બોલવા માંડી, એટલે અમુક વસ્તુ સમજ ન પડે, એ વસ્તુ બીજાને પૂછીને જાણવી છે કે ભાઈ આ શું કહેવા માગે છે, ને એ રીતે અત્યારે એની રીતે રમતી હોય ને બોલતી હોય બરાબર, એ રીતે અત્યારે અમારું ચાલે છે. તમને શું લાગે છે, તમે એને બાળકીને ક્યારે સ્કૂલ મોકલી નથી, 3.5 વર્ષ ઉંમર છે, ટ્યુશન મોકલી નથી, તો આ પ્રકારની અંગ્રેજી કેમ બોલતી હશે, શું લાગે? હવે આ પ્રકારની અંગ્રેજી બોલવામાં તો મને એવું લાગે છે કે આ 100% ચમત્કાર કહેવાય, કે મારા ખાનદાનમાં કોઈ એટલું બધું ભણેલું નથી, કે મારી ફેમિલીમાં કોઈ એટલું ભણેલું નથી કે અમે ઇંગ્લિશ બોલી શકવી, અથવા અમે એનો જન્મ થયો ત્યારથી અમે કતારગામ વરાછામાં રહીએ છીએ, પ્રોપર કાઠિયાવાડી એરિયામાં. તો એનું ઇંગ્લિશ બોલવાનું જે રીઝન છે એનું કોઈ કારણ તો મારી પાસે ખાસ છે નહીં, પણ એટલી એક ખબર છે કે આ એક ચમત્કાર જ કહેવાય અમારા ઘરમાં, કે અમારું બાળક એટલું બધું ફાસ્ટ ઇંગ્લિશ બોલી શકે એમ. કઈ રીતે મેનેજ કરો છો એને ઘરમાં, કઈ રીતે મેનેજ કરો છો? ઘરમાં અત્યારે તો એ રીતે મેનેજ થાય છે કે જ્યારે તકલીફ પડે અમને બરાબર, ત્યારે કોઈને પૂછવું પડે કે ભાઈ આ શું કહેવા માગે છે, અથવા બાળકી અમારો હાથ પકડીને અમને એમ કહે કે હવે અમને આ આપો, અને ત્યારે અમને ખબર પડે કે અત્યાર સુધી આ માંગતી હતી અમારી પાસે. જેમ કે હવે નોર્મલ વસ્તુ હોય કે ભાઈ વોટર આપો તો એ તો આપને ખબર હોય કે પાણી થાય, પણ અમુક એવા વર્ડ્સ બોલે જે વસ્તુની મને નથી ખબર, કે કોકોડાઇલ કોને કહેવાય એ મને નથી ખબર. હવે એણે મને શીખવાડ્યું કે કદાચ ગરોળીને કહેવાતું હશે બરાબર, તો એ જોઈને મોન્સ્ટર, મસ્કીટોસ, મચ્છરને મસ્કીટોસ કહેવાય એ એની પાસેથી મને જાણવા મળ્યું. તો અમુક વસ્તુ છે ને એ આપને શીખવાડે છે, આપને નથી ખબર પડતી ને એ વસ્તુ. જ્યારે હાવ ફ્રી બેઠા હોય ને ત્યારે ચોક ને પેન લઈને અમને શીખવાડે કે A for apple, B for ball, આખી ABCD ના વર્ડ્સ ની કેનો મિનિંગ શું થાય ને
એ વસ્તુ એ મને શીખવાડે છે અત્યારે તો. ક્યારે એને સ્કૂલ ટ્યુશન નહીં મોકલે? હજી તો એનો કોઈ ટાઈમ થયો નથી. નર્સરીનો ટાઈમ હવે એનો થાય છે. એને નર્સરીમાં મૂકવાનો ટાઈમ થયો, પણ જે બાળક પહેલાં બીજા ધોરણનું બાળકને જે ખબર હોય એ વસ્તુ અત્યારે મારી છોકરીને ખ્યાલ છે. એ ટુ ઝેડ ABCD 1-10ના જે ઉપરના એકડા પ્લસ ટેબલ્સ બોલે છે બરોબર, તો એ જે બોલે છે એ બધું ઇંગ્લિશમાં જ બોલે છે, ગુજરાતીમાં કાંઈ નથી બોલતી. તમે હિન્દી પણ એને શીખવાડવાની કોશિશ કરો છો? હિન્દી શીખવાડવાની કોશિશ કરું છું, પણ બોલતી નથી. બોલે અમુક ટકા બરોબર, ચાય હે કપ બહુ ઓછું ઓછું બોલે એમ બરોબર. એનું મૂડ હોય ને તો બોલે, બાકી વધારે ઇંગ્લિશમાં જ બોલે. અને આપણે ન બોલાવીને તો એની હાથે બોલા રાખે. આપણે એવું નથી કે આપણે તું બોલ ને બોલ એમ, એની હાથે એનું કંઈક ને કંઈક બોલ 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 ચાલુ જ હોય 24 કલાક અંગ્રેજી. સમાચાર જોઈએ સુપર ફાસ્ટ અંદાજમાં. કર્ણાટક વિધાનસભા ચૂંટણીને લઈને જાહેર કરાયો કાર્યક્રમ. વિધાનસભાની ચૂંટણી આગામી 10મી મેના રોજ યોજાશે. ચૂંટણી 13મી તારીખે આવશે પરિણામ. કર્ણાટકની વર્તમાન વિધાનસભાનો કાર્યકાળ 24મેના રોજ થઈ રહ્યો છે સમાપ્ત. રાજ્યમાં છેલ્લી વિધાનસભા ચૂંટણી મે 2018માં યોજાઈ હતી, જેમાં JDS અને કોંગ્રેસે મળીને સરકાર બનાવી અને HD કુમારસ્વામી મુખ્યમંત્રી બન્યા હતા. જો કે July 2019માં કોંગ્રેસ અને JDSના મંત્રીઓના રાજીનામાના પગલે સરકાર પડી ભાંગી અને કર્ણાટકમાં યેદિયુરપ્પાની નેતૃત્વમાં ભાજપે સરકાર બનાવી. પોતાની સદસ્યતા ગયા બાદ રાહુલ ગાંધી પહેલીવાર બુધવારે પહોંચ્યા સંસદ. કોંગ્રેસ સાંસદોની બેઠકમાં સામેલ થવા રાહુલ ગાંધી પહોંચ્યા હતા. સંસદ અડધો કલાક રોકાયા બાદ સોનિયા ગાંધી સાથે ગાડીમાં નીકળ્યા. બુધવારે સંસદના 12મા દિવસે કાર્યવાહી 3 એપ્રિલ સુધી સ્થગિત કરાઈ. લોકસભામાં કોંગ્રેસ સાંસદોએ સ્પીકર સામે સેવ ડેમોક્રેસીના પોસ્ટર્સ દેખાડ્યા અને કાળા કપડાં લહેરાવ્યા. UPI પેમેન્ટને લઈને ફરી એકવાર મોટા સમાચાર. NPCI દ્વારા સ્પષ્ટતા કરાઈ કે UPI પેમેન્ટ પર ગ્રાહકો પાસેથી કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. NCPI દ્વારા જાહેર કરવામાં આવેલા નિવેદનમાં કહેવાયું, UPIનો ઉપયોગ સંપૂર્ણપણે મફત, ઝડપી અને સુરક્ષિત છે. UPI દ્વારા ગ્રાહકો અને દુકાનદારો વતી દર મહિને 8 અબજથી વધુ વ્યવહારો કરવામાં આવે છે. ગુજરાત વિધાનસભાનું પણ હવે ડિજિટલ પ્લેટફોર્મ શરૂ. રાજ્ય સરકારે ટેકનોલોજીનો ઉપયોગ કરી વિધાનસભાની કાર્યપ્રણાલી લોકો સુધી પહોંચે તે માટે યુટ્યુબ ચેનલ શરૂ કરી. યુટ્યુબ ચેનલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રારંભ કરાયો. વિધાનસભામાં અંદર થતી કામગીરી હવે ફોન પરથી યુટ્યુબની ચેનલ પરથી લોકો જોઈ શકશે. કમોસમી વરસાદથી રાજ્યભરમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો માટે રાહતની ખબર. વિધાનસભામાં કૃષિમંત્રીએ ખેડૂતોના વળતર આપવા અંગે કરી જાહેરાત. બાગાયતી પાકમાં પણ નુકસાનીનો સર્વે કરીને સહાય ચૂકવવાની જાહેરાત કરી. રાઘવજી પટેલે કહ્યું કે સાચી વિગતો આવ્યા બાદ સહાયની જાહેરાત કરાશે. મહાઠગ કિરણ પટેલની પત્નીના મેટ્રો કોર્ટે 3 એપ્રિલ સુધી રિમાન્ડ કર્યા છે મંજૂર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે માલિની પટેલને કોર્ટમાં રજૂ કરી હતી. માલિની પટેલના રિમાન્ડ સમયે અનેક ખુલાસા થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. 29 માર્ચે ગુજરાતમાં કોરોનાના નવા 401 કેસ નોંધાયા. અમદાવાદમાં સૌથી વધુ 141 કેસ આવ્યા સામે, જ્યારે 241 દર્દીઓને રજા આપવામાં આવી. એક પણ દર્દીનું નથી થયું મોત. જોકે છેલ્લા અઠવાડિયામાં 6 દર્દીઓ કોરોનાના કારણે મોત નીપજ્યા છે. બીજી તરફ 241 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. આ સાથે જ અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 2136 એક્ટિવ કેસ છે અને 8 જેટલા દર્દીઓ વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે. હાલ આ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો, સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.